મારા ગણવટી મારા ગણવટી બાબા રઘાની દીવી મારા દુખિયા ભાગ્યા ધનમના મારી ડુબલી ખાલનો બાપા ખાલ તન કોણ મનાવે આ જગ્યામાં મારી માલું બાપ વસ્તીની મનની કરી દીધી મળે. આ જગ્યામાં વસ્તી રોતી હતી પણ મારી નાચ વસ્તી નહોતી રોતી, એક દી દેવી હોતી રોતી હતી ભાઈ. મારી પાવાની દેવીએ
આ જગ્યામાં દીકરા જેવા દાન દીધા છે જયારે વસ્તી ઓળખી નહીં ને વર્ષો વીતી ગયા 60 વર્ષના વાણા વાઈ ગયા મારી માં હલુની દેવીને આ વસ્તીએ ઓળખી નથી ભાઈ એની બોલીનો ગરાગુ બની હતી પણ તેથી મારા બાપ રગાની દેવીને મારી સાવણ મારી પાવાની દેવી કીધી હતી મળે તારી વસ્તીને કેને મને એક દી મને હલુએ મને ઊભી કરેલી माया मिली मिलती रगाली देवी मन दादा તારી સિવાય રોતાને કોણ સાના રાખે બા પણ મારી નાત એની કીધી કરવી પડે વર્ષો વીતી જાય 8 વર્ષના વાણા વીતી ગયા મારા બાપ રગાએ મારી માં હલુઈ આ જગ્યામાં મંડાણ માંડ્યું તેદુની મારી પાવાની દેવીની બોલી એના સુરગતિ કોઈ મેળવી નહીં પણ આજ મારા દાદા તળસીડાની વસ્તી પાસે મારી નાત આવીને ઊભી રહી કે બેટા અહીંયા અઢી મેઘાડા માંડ્યા છે ને મારે અમર કરવા પણ એકદી મારી માં હલુઈએ મને પાવાની દેવીને મને વીંજ કરી મને ઊભી કરી જગતે મને ઓળખી નહીં મારા દાદા રખાએ મને ઓળખી નહીં પણ આજ મારી તળસીની વસ્તી મને ઓળખી જાતી હોય મારી કીધી કરી દેતી હોય કારણ કે મારી નાત અમારા રગા બાપાના 3 એમાંથી તળસી બાપા મોટા હતા ત્યાં આવીને ઊભી રહી હાલો હાલો મારી વસ્તી મારી ભીમગઢની જગ્યામાં જો તમે કયો એમ નો કરી દઉં ને તેથી મને રગાની દેવી મને ખોટ લાગી જાય બાપ મને આ પાખો વિનાના પંખીડા છે બેટા જો અને છેતરવા ઊભી થાવ ને તેથી મારી પેઢીનું ધર્મ મારી જાવ મારી નાય અંધાપો લીધી રગાની
તારી બોલી હતી મને તારી બોલી હતી જેથી ખાવા ઉતરી હતી ને 8 વર્ષે કોઈ બોલી ન પડે કોઈ જગ્યામાં એવી બોલી આ જગ્યામાં પાડી હતી પણ કયો વ્યવહાર જેથી મારા બાપ માનણ પહેન મારી માં હરખું પાસે આવી ને એટલે મારી હરખું મારી નાતે મને ટપોરો માર્યો ને કે 8 વખત ખાઈ ગઈ મને ઓયા કરી ગઈ કોઈ દી તને હરખું માથે માનણ ડોહા માથે દયા નો આવી ને એમ તેથી મારી નાતે મને હલુની દેવીને મને રગાની દેવીને ટપોરો માર્યો રગાની દેવી મારા દાદા તુલસીની દુઃખ તો બધાય માથે પડ્યા છે. ઓહો મારી નાય પણ જે મારા બાપ રગાની વસ્તી માથે મારા બાપ તરસિયાની વસ્તીમાં અને એમાંય દેવીએ બોલી લાવી કફરો સમય આવ્યો મને ક્યારેક વાત કરતો હતો ને મને કે ભાઈ
મારું હતું ઈ તો હારી ગયો તો મારા ખજાને ખોટ પડી ગઈ હતી પણ પોતાનું એક પહોળું વહી ગયું ને છતાંય માએ એને પઢિયાર પણી આપી તેથી આ જગ્યામાં બોલી હતી મરી અને વાત કરી કે બાપ આ 8 વર્ષે દેવી પાસે કે માંગ્યું નહીં મન કે કેટલાક દી રોવરાવશે એને દયા નહીં આવે એને ખબર નહીં હોય હું માંગુ ને ઈ મને આપે એમાં મારું વળે શું અને તેની મુઠ્ઠી ઘણું કો ખાઈને બેરે જા મારા મહેશા તારી ગઈ વેજો પાસી નો વાળો અને બેટા તને રાજી કરી નો ખાવ ને એ ખાધું એ ખાધું આ જગ્યામાં બેટા મને રોતા જમાડસ ને
દુઃખ સુખ હે મારા લથેડા એ તન મના મળે મારા દાદા તલસી મારા દાદા રાયા મારા દાદા અરજણ એક સૂરની મારા દાદા તલસી મારા દાદા રાયા મારા દાદા અરજણ તૈનો એક સૂર કરી આ જગ્યામાં મને રગાની દેવી મને હલુની દેવી મને ગતિ મેળવો અને બેટા કોઈ મારી જગ્યાની માલિકા મારી વસ્તી મને નબળો ટપોરો મારે મારા નાથિયા અને બેટા જો આવીને ભીનો રહું ને તેરી મને રગાની દેવી મને ખાધે ખોટ લાગી જાય બા આ બગીચાનું ટોયા આપણું મારી બગીચાનું ટોયા આપણું અને દારાગર બગીચો બેઠો મુક્તિ ને હો બેટા આજ મારી વસ્તી જો પાસ કરમ પાસી રહેતી હોય અને મને રગાની દેન મને નબળો ટપોરો મારે અને મારી વસ્તી માંદે કોઈ લાગ માંડે ને બેટા જો
મારી કીધી કરો અને મારા દોર ઉપર હાલ્યા આવો અને બેટા જો ખબરનો કાંટો લાગવા દઉં ને ત્યારે મને રગાલી દેવી મને ખોટ લાગી જાય બાપ. એ જોતી એ મારી વસ્તી ના બોલ્યા હામું જોતી નહીં હો. પાપી વગરમી વસતી પાપી વગરમી વસતી મણાય પાપી વગરમી વસ્તીના બોલ્યા હમું જોય હિમાલ નીકળ્યા હાલતી થતી. બેટા આજ મારી વસ્તી જો મને ઓળખતી હોય મને પાવાની દેવીને અને મારી કીધી કરતી હોય મારી વસ્તીને અમે શું કામ નથી કર્યા બાપ. પણ મારી વસ્તીએ મને ઓળખી નહીં. જો મારી વસ્તી મને ઓળખતી હોય મારી બોલીની ગ્રાહકો બની જતી હોય અને મારી કીધી કરતી હોય તો ભીમગઢની જગ્યાની માલપા જો હોશિયાળા આહોડા પડવા દઉં ને ત્યારે મને રગાની દેવીનો માં હાલુની દેવીને મને માયા બાબા રઘાની મરી પવા
બાપ આ વસ્તી અટાણે સાહેબ રોવે છે ને ક્યારેક દુઃખના આહોડા હોય ક્યારેક સુખના હોય છે ભાઈ પણ સુખનું કે દુઃખનું આ આહોડો કોણ પારખી કે મારા બાપ રઘાની દેવી સિવાય કોઈ પારખે નહીં મારી નાય કદાચ તમે એને કયો કે નો કયો પણ ઈ અજાણ ન હોય બાપ એને બધી ખબર હોય એને નજરમાં હોય પણ એને તો રાવ રસી અને મારી નાત અહીંયા જે બોલી પાડી ને આવી બોલી તો સતયુગમાં પાડતી હતી 400 વર્ષ 500 વર્ષ પહેલા પાડતી હતી કે લે બેટા મને રોતા જમાડતો નહીં આજથી મારે તારું ખાવું નથી અને જેથી હું તને રાજી કરું તેથી તારું ખાવું છે પણ માં જેની પાસે ખાવા માંગે મારી ના કાં તો એને રાજી કરવું હોય તો ખાવા માંગે મિત્રો લાકડીનો ઘા કર્યો તેથી મારી માં હલુએ ઊભી કરેલી મારી નાથ એટલે મારી દેવી તો હોઈ ગઈ છે પણ અહીંયા બેઠી પાવાની દેવી હોઈ ગઈ છે મારી તું અને આજ વગર વાગે લાકડીનો ઘા કર્યો છે અને બેટાને હકડે હકડે નો હાલી નીકળ્યો ને તેની મને હલુ ની દેવી મને પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ મારી પાવાની દેવીના પારખ્યા જોવા હોય તો ભીમગઢની જગ્યામાં મારી વસ્તી માતા વગર વાગે કોઈ લાકડીનો ઘા કરે અને બેટા ભીમગઢની બજારની માલપતો ગાંડા નાશનો નસાવું ને ત્યારે મને રઘાની દેવી મને ખોટ લાગી જાય બાપ
હે આરેલ નામ બાપ ધારણા છે ને ધારણા આજ દિવસે મરી ના ધારણા અને વિશ્વાસ આ વિશ્વાસની દેવી છે એને ધારણા રાખી હતી પઢિયાર પાણી આપીને મનમાં મુંજાતો તો મળે બીજું તો ઠીક કાલ જગત મેણા મારશે પણ ના પાડી ગયો નહીં મારે પઢિયાર નથી થવું કાલ જગત મને મેણા મારશે કાલ મન જગત મને મેણું મારશે મને મહેશિયા ને મેણું મને રગાડી કારણ કે બાપ હસડા વગરનો સરોવર સંદળ વગરની વનરા પીસડા વગરનો મોરલો અને વસ્તી વગરનો ભૂવો મળે તને ક્યાં ખબર નહોતી મારા બાપ રગાડી દીધી એની માથે કેવા દુઃખના વાદળા ભર્યા હતા પણ એને દેવીને નો કીધું મારે દેવીને કોઈ દી કઈ કેવું નથી મારાથી કેટલાક શેઠી જાહે સાહેબ તેથી 68 વર્ષે ખાવા ઉતરી હતી મારા બાપ તલસીરાની વસ્તી પાસે અને ગતિ મેળવવા ઉભા થયા હતા કે બાપ આ તો મારી દેવીનો અમારી દેવીની અધૂરી પૂરી કરી છે મેં અટાણે મારે મહેશને માંગવાનો સમય નથી કાલ મારી દેવીને ગતિ મળશે ને જગત જોહે કે મારી દેવીને ગતિ મળી મારા બાપ આજા જગતમાં ખબર પડી ને કે 68 વર્ષે મારા બાપ રગરની દેવીએ ખાધું હાસુ બેટા પણ તેથી નબળો ટપોરો માર્યો ને દીકરીઓ રોવા માંડી ને તઈ આવીને વિરેક મારી પાવાની દેવી હો બેટા ઓલા રાણી મંગળ કોણે તે કોઈ માંગ્યો નથી ને કોક તો એક માંગે પણ જા તારા એક ના જો અનેક ઝૂંપડા નો બનાવી દઉં અને વીણો વસ્તી નો વધારી દઉં પણ મારી સાંભળ સતાય આજ મારી નાચ તને ટપોરો મારે છે બેટા દીદી મારી નાચ હું બોલી તી મન મેશિયા તું રોમા અને જો તને રોતાને સાનો રાખી નો ખાવા ઉતરું ને અને દીકરા જેવા જો દાન નો આપું ને ત્યારે મને રગાની જીવન મને ખોટ લાગી જાય બાપ મારી કીધી કરી દીજે હો કે મને જો મને તું દીકરા જેવા દાન દેતી હો ને આજ પેટે પાટા બાંધી લાંગા લોટ કરી દેવીને મુઠ્ઠી જાત દેવા આવ્યો છે હાલો ભાઈઓ મારી દેવીએ મારું કામ કર્યું છે ને ભલે મારા મહેશને ભીખ માંગવી પડે પણ બેટા જો તારી ગરીબી તારી ગરીબીનો હિસાબ ન કરી દાવ એ તેથી મને રખાની દેવીને મને ખોટ લાગી જાય બાપ દેવીને મને ખોટ લાગી જાય બાપ દેવીને મને ખોટ લાગી જાય બાપ આ મને
બેટા દીદી બોલી હતી ને જા જા મારા દીકરા તું રોમા અને બધેતા પાસે જાવશું વયું ગયેલું રાજ પાછું નો લઈ આવું અને બધેતા પાસેથી જો વયા ગયેલા પાસા નો લઈ આવું તેર મને રગાની તેર મને પાવાની તેર મને ખાધે ખોટ લાગી જાય પણ મારી જોજે હો આ તારો દીધેલો છે અને બેટા મારો દીધેલો છે ને આ મળે આ મળે ખાધું ને એ જગતમાં ખબર પડી ગઈ તને ગતિ મળી કે જા બેટા આજ મારા દીધેલા દીકરા છે ને એની માથે કોઈ લાગ્યો લાગ માંડે અને કોઈ મેલી વિદ્યાના કામણ કરે અને બેટા નાકને બની સોટી નો જાવ ને તેને મને રખાલી દેવી મને ખોટ લાગી જાય બાપ મને ખોટ